નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રયાસ ચેનલમાં આપનું સ્વાગત છે। સવારના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો। આજે 15થી વધુ રાજ્યોમાં વરસાદની આગાહી। પહાડો પર સતત હિમવર્ષા અને ત્યાંથી ફૂંકાતા બર્ફીલા પવનોને કારણે ઉત્તર ભારતના મોટાભાગના વિસ્તારોમાં તાપમાનનો પારો સતત નીચે જઈ રહ્યો છે। બીજી તરફ ચક્રવાતી તોફાન માડુસના કારણે દક્ષિણ ભારતના ઘણા ભાગોમાં છેલ્લા 3 દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે। આજે પણ દેશની વેધર પેટર્ન રવિવારની જેમ જ રહેવાની શક્યતા છે। ભારતના હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તર પાકિસ્તાન અને તેની આસપાસના વિસ્તારોમાંથી પશ્ચિમી વિક્ષેપ આગળ વધવાની સંભાવના વચ્ચે પર્વતીય રાજ્યોમાં હવામાનની પેટર્ન આગામી 2 થી 3 દિવસ સુધી બગડી શકે છે। ગિલગિટ, બાલ્ટિસ્તાન, મુસ્તરાબાદ, લદ્દાખ, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના પર્વતોમાં આગામી કેટલાક દિવસો સુધી હિમવર્ષા સાથે વરસાદની સંભાવના છે। બીજી તરફ પહાડી વિસ્તારોમાંથી આવતા બર્ફીલા પવનોને કારણે ઉત્તર ભારતના મેદાની વિસ્તારોમાં તાપમાનમાં સતત ઘટાડો જોવા મળી શકે છે। જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશ, દિલ્હી, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ સહિત ઘણા રાજ્યોમાં તાપમાનમાં વધુ ઘટાડો થવાની સંભાવના છે, જેથી આગામી દિવસોમાં લોકોની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે। ઉત્તર ભારતમાં જ્યાં શિયાળાનો ત્રાસ વધી રહ્યો છે, બીજી તરફ આજે પણ દક્ષિણ ભારતના ઘણા ભાગોમાં વરસાદની સંભાવના છે। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ચક્રવાતી તોફાન માડુસના કારણે તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તેલંગાણા, ગોવા, મિઝોરમ, આંદામાન અને નિકોબાર ટાપુઓ સહિત અનેક સ્થળોએ વરસાદ પડી શકે છે। કેટલાક રાજ્યોમાં આગામી 2-3 દિવસ સુધી ભારે વરસાદ ચાલુ રહેશે। સાયક્લોન માડુસને ધ્યાનમાં રાખીને હવામાન વિભાગે માછીમારોને 2-3 દિવસ સુધી દરિયો કે દરિયા કિનારે ન જવાની અપીલ કરી છે। આ સાથે MIDએ સામાન્ય લોકોને દરિયાકાંઠાના વિસ્તારોથી દૂર રહેવાની સલાહ આપી છે, જેથી જાનમાલનું નુકસાન ટાળી શકાય। ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહો ખેડૂત પ્રયાસ યુટ્યુબ ચેનલ।